नमस्कार मित्रों, हूँ पटेल जागृति सारस्वत इंटरनेशनल एकेडमी धोरण 8 गुजराती मध्यम विषय विज्ञान प्रकरण 1 पाक उत्पादन और व्यवस्थापन पार्ट 3 मित्रों आज आप वावणी विषे शीखीशू। वावणी एटले पाक उत्पादन सौथी महत्वनो तबक्को। वावणी पहला सारी गुणवत्तावाड़ा बीज की पसंदगी करवामां आवे छे अने सारी गुणवत्तावाड़ा बीज स्वच्छ अने तंदुरस्त होय छे। खेडूत सारी उपज प्राप्त करवावाड़ा बीज ने प्राथमिकता आपे छे। मित्रों अहीं वावणी माटे सौ प्रथम ए महत्वनो मुख्य तबक्को छे कि वावणी पहेता पहला सारा बीज की पसंदगी खेडूत द्वारा करवामां आवे छे कि जे बीज सारी गुणवत्तावाड़ू होय, स्वच्छ होय अने तंदुरस्त होय तेवा बीज ने सौथी प्रथम पसंदगी पसंद करवामां आवे छे। अहीं एक आश्चर्य छे कि एक दिवस मैं मारी मम्मी ने चणाना केटलाक दाणाने वासणमां राखीने तेमां केटलुं पाणी उमेरता जोयुं। थोड़ी मिनिट पछी केटलाक बीज पाणी उपर तरवा लाग्या। मने आश्चर्य थयुं कि केटलाक बीज पाणी उपर केम तरवा लाग्या। अहीं पहेलीने एक आश्चर्य छे। आ तमारी मित्रों आ तमारी घरमां तमे पण जोई शको छो आ प्रकारनो उदाहरण के चणाना केटलाक दाणाने वासणमां राखीने એમાં પાણી ઉમેરે તો થોડી મિનિટ પછી કેટલાક બીજ પાણી ઉપર તરવા લાગે છે। તો આ જોઈને પહેલીને આશ્ચર્ય થાય છે કે બીજ પાણી ઉપર શા માટે તરવા લાગ્યા છે। તો એના માટે એક પ્રવૃત્તિ આપી છે અહીંયા કે પાણી ઉપર બીજ કેમ તરે છે, થોડા બીજ પાણીમાં ડૂબી જાય છે, થોડા બીજ પાણી ઉપર તરે છે, તો એ બીજની ગુણવત્તાના આધારે એની પસંદગી કરવા માટે જરૂરી છે આ વસ્તુ। તો એક પ્રવૃત્તિ આપી છે કે એક બીકર લઈને તેને પાણીથી અડધું ભરી દો, તેમાં એક મુઠ્ઠી ભરીને ઘઉંના દાણા નાખો અને તેને બરાબર હલાવો, કેટલાક સમય સુધી રાહ જુઓ। મિત્રો આ પ્રવૃત્તિ તમારા ઘરમાં તમે જાતે પણ કરી શકો છો કે એક બીકર એટલે કે એક પ્યાલો લઈને તેની અંદર થોડા પ્યાલાને પાણીથી અડધો ભરવાનો અને તેની અંદર એક મુઠ્ઠી ભરીને ઘઉંના દાણા અથવા તો બીજા કોઈ પણ પ્રકારના બીજ તમે લઈ શકો છો અને તે બીજને પાણીમાં નાખવાના, તેને બરાબર હલાવવાના અને થોડા સમય સુધી રાહ જુઓ। થોડા સમય પછી તમે જોશો તો કે કેટલાક બીજ પાણી ઉપર તરવા લાગ્યા। તમે તમારા પ્યાલામાં ઘરે પ્રયોગ કરીને જોઈ શકો છો કે કેટલાક બીજ પાણી ઉપર તરશે। જે બીજ પાણીમાં તળિયે બેસી જાય છે તે હલકા હોય છે કે ભારે, આ પ્રશ્ન મિત્રો તમે તરત જ ખ્યાલ આવી જશે કે જે બીજ હલકા હશે તે પાણી ઉપર તરશે અને જે બીજ વજનમાં ભારે હશે તે પાણીની અંદર ડૂબી જશે। એટલે કે ક્ષતિગ્રસ્ત બીજ પોલા થઈ જાય છે અને તેના કારણે હલકા થઈ જાય છે એટલે તે પાણી ઉપર તરવા લાગે છે। જે બીજ પાણી ઉપર તમને તરતા જોવા મળે છે એ ક્ષતિગ્રસ્ત બીજ કહેવાય છે, એટલે એ બીજ પોલા થઈને પાણી ઉપર તમને તરતા જોવા મળે છે, એ હલકા થઈ જાય છે એટલે પાણી ઉપર તરવા લાગે છે અને એ બીજ ક્ષતિગ્રસ્ત બીજ કહેવાય છે। એનો આપણે વાવણીમાં ઉપયોગ કરી શકતા નથી। વાવણી માટે ઉત્તમ બીજ અને તંદુરસ્ત બીજની જરૂર પડે છે, એટલે કે સારા બીજ, સ્વસ્થ બીજ વાવણી માટે જરૂરી છે અને આ સ્વસ્થ બીજને ક્ષતિગ્રસ્ત બીજથી અલગ કરવાની આ એક સારી રીત છે કે જો બીજને આપણે પરખ કરવી હોય કે સારા બીજ તંદુરસ્ત બીજ કયા છે અને ક્ષતિગ્રસ્ત બીજ કયા છે, તો આ એક ઉત્તમ પ્રકારની રીત છે કે સ્વસ્થ બીજ અને ક્ષતિગ્રસ્ત બીજને એક પાણીમાં ડૂબાડતા જે બીજ પાણી ઉપર તરવા લાગે તેને ક્ષતિગ્રસ્ત બીજ તરીકે આપણે અલગ કરી શકીએ છીએ। વાવણી પહેલાં બીજ રોપવાના ઓજારો વિશે જાણવું આવશ્યક છે કે વાવણી કરવા પહેલાં આપણે કયા ઓજારો આપણે જરૂરી છે। વાવણી કરવાના જે ઓજારો અલગથી આવે છે તેના વિશે આપણે માહિતી મેળવીએ। સૌ પ્રથમ છે ચિત્રમાં આપણે 1.2 આકૃતિ છે એક જોઈએ કે પરંપરાગત ઓજાર। સૌથી પહેલું આપણે જોઈશું પરંપરાગત ઓજાર કે પરંપરાગત રીતે બીજની વાવણી કરવા માટે વાપરવામાં આવતું ઓજાર ગળણી આકારનું હોય છે અને આ બીજને ગળણીની અંદર નાખવાથી તે ધારદાર અણીવાળા છેડાયુક્ત 2 કે 3 પાઇપમાંથી પસાર થાય છે અને આ છેડાઓ માટીમાં ખૂંપીને ત્યાં બીજનું સ્થાપન કરે છે। મિત્રો ચિત્રમાં તમે અહીં જોઈ શકો છો કે બીજની વાવણી કરવા માટેનું એક સાધન બતાવ્યું છે
જે ગળણી આકારનું છે. અહીં તમને સાધન જોવા મળે છે ગળણી આકારનું, અને એ ગળણી આકારના સાધનને ઓરણી કહેવામાં આવે છે. આ ગળણી આકારનું સાધન એના નીચેના છેડા, અણીવાળા છેડા જે જમીનની અંદર બે કે ત્રણ પાઇપમાં છૂટા પડે છે અને જમીનની અંદર બીજ છૂટા પડે છે અને ત્યાં બીજનું સ્થાપન થાય છે. આ રીતે પરંપરાગત ઓજાર કે જેને ઓરણી કહેવામાં આવે છે, અહીં નામ આપ્યું નથી પરંતુ આ બીજને આ પ્રકારનું પરંપરાગત ઓજાર જે ગળણી આકારનું હોય છે જેને ઓરણી તરીકે આપણે ઓળખી શકીએ. ત્યાર પછી બીજું એક સાધન છે વાવણીઓ. બીજની વાવણી કરવા માટેનું બીજું એક સાધન છે વાવણીઓ, એટલે કે સીડ ડ્રીલ. ચિત્રમાં તમે જોઈ શકો છો આ સીડ ડ્રીલનું સાધન બતાવ્યું છે. આજના જમાનામાં ટ્રેક્ટર દ્વારા સંચાલિત વાવણીઓ એટલે કે સીડ ડ્રીલ આકૃતિમાં આકૃતિ 1.2 બતાવી છે એનો ઉપયોગ થાય છે. તેના દ્વારા બીજમાં સમાન અંતર તેમજ ઊંડાઈ બની રહે છે. સાથે સુનિશ્ચિત કરવાનું છે કે રોપણી પછી બીજ માટી દ્વારા ઢંકાયેલો રહે, એનાથી પક્ષીઓ દ્વારા બીજને થતું નુકસાન અટકાવી શકાય છે. આ સીડ ડ્રીલ જે છે વાવણીઓ કહેવાય છે, એને ગુજરાતીમાં વાવણીઓનું નામ છે. કે એમાં પણ તમે મિત્રો જોઈ શકો કે ઉપરના ભાગે અહીં એક ગળણી જેવી વ્યવસ્થા હોય છે. ટ્રેક્ટર દ્વારા આ સાધનને ચલાવવામાં આવે છે. અહીં ગળણી આકારની વ્યવસ્થા હોય છે જેના અંદરથી બીજ આપણે નાખીએ તો અહીં જે બતાવ્યા છે એ પાઇપ હોય છે જેના દ્વારા બીજ અંદર જમીનની અંદર છૂટા પડે છે. અહીં દરેક દાંતામાં કાણા હોય છે, એ પાઇપમાંથી બીજ દાંતાની અંદર આવે છે અને જમીનમાં સમાન અંતરે આ બીજનું વાવેતર થાય છે. તો આ પ્રકારે આ સાધનની મદદથી બીજમાં સમાન અંતર પણ રહે છે અને નિયમ નિશ્ચિત ઊંડાઈ સુધી બીજ પણ જાય છે. બીજું કે બીજને વાવ્યા પછી એની ઉપર માટીથી બીજ ઢંકાયેલું રહે એ જરૂરી છે. બીજ માટી દ્વારા ઢંકાયેલું રહે એ જરૂરી છે, કારણ કે જો બીજ માટી દ્વારા ઢંકાયેલું ન હોય તો પક્ષીઓ તેને ખાઈ શકે છે અથવા તો તેને નુકસાન કરી શકે છે. એટલા માટે આ પ્રકારના સાધનની મદદથી આપણે બીજની વ્યવસ્થિત રીતે વાવણી કરી શકીએ છીએ અને પક્ષીઓ દ્વારા થતું નુકસાન પણ અટકાવી શકીએ છીએ. આ સીડ ડ્રીલ દ્વારા રોપણી કરવાથી સમય અને મહેનત બંનેનો બચાવ થાય છે. આગળ જોઈએ કે અહીં બૂજોને એક પ્રશ્ન છે કે મારી શાળા નજીક નર્સરી છે, મેં જોયું છે કે છોડને નાની નાની કોથળીઓમાં રાખેલા હોય છે, તેમને કોથળીઓમાં કેમ રાખેલા હોય છે? અહીં બૂજોનો પ્રશ્ન છે કે તમે પણ મિત્રો તમારી નર્સરી નજીકની નર્સરીમાં જોયું હશે કે નાના નાના છોડ, આપણા ઘર આંગણે સુશોભનના છોડ પણ હોય છે, કેટલીક વનસ્પતિઓના છોડ હોય છે જે કોથળીઓમાં રાખેલા હોય છે. તો અહીં પહેલી દ્વારા જણાવ્યું છે કે ધાન્ય જેવા કેટલાક છોડના બીજને પહેલાં નર્સરીમાં ઉગાડવામાં આવે છે, એટલે કે કેટલાક બીજને નર્સરીમાં ઉગાડવામાં આવે છે અને છોડ તૈયાર થઈ જાય ત્યારે તેને મનુષ્ય દ્વારા ખેતરમાં રોપવામાં આવે છે. કેટલાક જંગલના વૃક્ષો તેમજ પુષ્પીય વનસ્પતિઓને પણ નર્સરીમાં ઉગાડવામાં આવે છે. એટલે મિત્રો અહીં જે દરેક છોડને નર્સરીમાં કોથળીમાં ઉગાડ્યા બાદ એ છોડને મનુષ્ય દ્વારા ખેતરમાં યોગ્ય અંતરે એને રોપવામાં આવે છે. આપણે જોયું કે જંગલના કેટલાક વૃક્ષોનું આપણે રસ્તાની આજુબાજુ કેટલીક વાર વૃક્ષારોપણ જોયું હશે, તે દરમિયાન પણ વૃક્ષોને કોથળીમાં રોપેલા હોય છે, તેને આપણે નિયમિત રૂપે પાછા ખાડો કરીને યોગ્ય રીતે તેનું રોપ કરતા હોય છે. આવી જ રીતે આપણે કેટલાક સુશોભન પાકના સુશોભન માટે પણ કેટલાક છોડ લાવીએ છીએ જે કોથળીમાં હોય છે અને તેને આપણે ઘરે લાવીને અથવા તો ઘર આંગણે કુંડામાં અથવા તો જમીનમાં વ્યવસ્થિત રીતે આપણે ખાડો કરીને ઉગાડી શકીએ છીએ. બીજું, બે છોડની વચ્ચે થતી ગીચતાને રોકવા માટે બીજની વચ્ચે આવશ્યક અંતર હોવું અત્યંત મહત્વપૂર્ણ છે. એટલે કે કેટલીક વાર બીજની વાવણી કરીએ તો બધા બીજ એક સાથે પડી જતા હોય છે, તો એક સાથે બીજ ઉગવાથી બીજની વચ્ચે અંતર રહેતું નથી અને બીજની સાથે જો બધી ગીચતા થઈ જાય તો દરેક છોડને પૂરતા પ્રમાણમાં સૂર્યપ્રકાશ મળી રહેતો નથી. એટલા માટે બીજની વચ્ચે પણ અંતર હોવું જરૂરી છે. જો છોડને સૂર્યપ્રકાશ, પોષક તત્વો તેમજ પાણી પૂરતા પ્રમાણમાં પ્રાપ્ત થાય છે
અત્યંત ગીચતાપણું રોકવા માટે કેટલાક છોડને દૂર કરી દેવામાં આવે છે. એટલે કે જ્યારે બીજની વાવણી દરમિયાન કદાચ બીજ એક સાથે પડી ગયા હોય તો બધા બીજ સાથે ઉગી નીકળે તો દરેક છોડને પૂરતા પ્રમાણમાં સૂર્યપ્રકાશ કે પોષક તત્વો પૂરતા પ્રમાણમાં ન મળી રહે એટલા માટે એનું ગીચતાપણું એટલે કે વધારે પડતા છોડ ઉગી નીકળે તો ત્યારે એ ગીચતાપણું રોકવા માટે કેટલાક છોડને ત્યાંથી દૂર કરી દેવામાં આવે છે, જેથી દરેક છોડને સૂર્યપ્રકાશ અને પૂરતા પોષક તત્વો તેમજ પાણી પૂરતી પ્રમાણમાં મળી રહે. ત્યાર પછી કુદરતી અને કૃત્રિમ ખાતર ઉમેરવું. આપણે બીજની વાવણી કરી દીધી ત્યાર પછી જરૂરી છે કુદરતી અથવા તો કૃત્રિમ ખાતર, કે બીજને વાવ્યા પછી કદાચ બીજને પૂરતા પ્રમાણમાં પોષક તત્વો ના મળી રહે તો તેને ખાતર આપવું પડે છે. તો વનસ્પતિના તંદુરસ્ત વિકાસ માટે પોષક દ્રવ્યો સ્વરૂપે જે પદાર્થોને માટીમાં ઉમેરવામાં આવે છે તેને કુદરતી ખાતર અને કૃત્રિમ ખાતર કહે છે. મિત્રો, ધ્યાન રાખશો કે વનસ્પતિના તંદુરસ્ત વિકાસ માટે પોષક દ્રવ્ય સ્વરૂપે જે પદાર્થોને માટીમાં ઉમેરવામાં આવે છે તેને કુદરતી કે કૃત્રિમ ખાતર કહેવાય છે. મિત્રો, ખાતરની વ્યાખ્યા છે, યાદ રાખવું જરૂરી છે કે ખાતર કોને કહેવાય. એક પ્રશ્ન આવી શકે કે ખાતર કોને કહેવાય, તો વનસ્પતિના તંદુરસ્ત વિકાસ માટે પોષક દ્રવ્યો સ્વરૂપે જે પદાર્થોને માટીમાં ઉમેરવામાં આવે તેને ખાતર કહેવાય છે. અહીં ખાતરના બે પ્રકાર છે, એક છે કુદરતી ખાતર અને બીજું કૃત્રિમ ખાતર. બે પ્રકારના ખાતર, કે કુદરતી ખાતર અને કૃત્રિમ ખાતર. આગળ બીજો એક પ્રશ્ન છે કે મેં ખેતરમાં ઉગેલા સ્વસ્થ પાકને જોયું, જ્યારે પાસેના ખેતરના છોડ નબળા હતા, કેટલાક છોડ અન્ય છોડની સરખામણીમાં વધારે સારી રીતે કેવી રીતે ઉગે? બુજોને એક પ્રશ્ન છે કે એક ખેતરમાં સ્વસ્થ પાક જોયો, જ્યારે એની જ બાજુમાં બીજું ખેતર હતું તેમાં છોડ નબળા હતા, કેટલાક છે. એટલે કે બુજોને પણ પ્રશ્ન થાય છે કે એક પાક સારો છે, બીજા જ એની જ બાજુના ખેતરમાં છોડ નબળા છે, આવું કેવી રીતે થઈ શકે? તો આપણે જોઈએ કે એવું શા માટે. તો ભૂમિ પાકને ખનિજ તત્વો પ્રદાન કરે છે, જે પાકની વૃદ્ધિ માટે આવશ્યક છે. કેટલાક ક્ષેત્રમાં ખેડૂત ખેતરમાં એક પછી બીજો પાક ઉછેરે છે, ખેતર ક્યારેય ખાલી છોડતા નથી. કલ્પના કરો કે પોષક દ્રવ્યોનું શું થાય છે. ભૂમિ, આપણે જે બીજ ભૂમિમાં નાખીએ છીએ તો ભૂમિ એ પાકને ખનિજ તત્વો પ્રદાન કરે છે, એટલે કે ખનિજ તત્વો પોષક તત્વો આપે છે, જમીનમાંથી મેળવે છે પાક, બરાબર. તો જે પાકની વૃદ્ધિ માટે જરૂરી છે. કેટલાક ક્ષેત્રમાં એટલે કે કેટલાક વિસ્તારમાં એવું થાય છે કે ખેડૂત ખેતરમાં એક પછી બીજો પાક ઉછેરે અને એક પછી બીજો, બીજા પછી ત્રીજો, એટલે કે અહીં મિત્રો કન્ટિન્યુઅસ એક પછી બીજો, બીજો પછી ત્રીજો કન્ટિન્યુઅસ પાક ઉમેરાતો જાય, ક્યારેય ખેતર ખાલી જ ન પડે. તો જમીનમાં રહેલા પોષક દ્રવ્યોનું શું? એટલે કે જમીનમાંથી પોષક તત્વો પાકને કન્ટિન્યુઅસ મળતા જ રહેવાથી જમીનમાં એક વખત સતત પાકના રીતે લયાજ કરે તો જમીનમાંથી પોષક દ્રવ્યો ખલાસ થઈ જાય છે, પોષક દ્રવ્યોની માત્રા ઘટી જાય છે. પોષક દ્રવ્યોનું શું? એટલે પોષક દ્રવ્યો જમીનમાં સતત પાક ઉગાડવાથી એક સમય એવો આવે કે જમીનમાં પોષક દ્રવ્યો રહેતા જ નથી, પાકને જરૂરી પોષક દ્રવ્યો ન મળે તો પાક વિકસિત થતો નથી. સતત પાકને ઉગાડવાથી માટીમાંથી કેટલાક પોષક દ્રવ્યો ઓછા થઈ જાય છે. આ ક્ષતિ પૂરી કરવા માટે ખેડૂત ખેતરમાં કુદરતી ખાતર આપે છે. મિત્રો, અહીં કુદરતી ખાતરની શા માટે જરૂર પડે છે? તો કે સતત પાકને ઉગાડવાથી માટીમાંથી કેટલાક પોષક દ્રવ્યો ઓછા થઈ જાય છે અને આ પોષક દ્રવ્યોની પૂર્તિ કરવા માટે ખેતરમાં કુદરતી ખાતર નાખવાની જરૂર પડે છે, અથવા તો કુદરતી અથવા તો વધારે તંદુરસ્ત પાક મેળવવા માટે કૃત્રિમ ખાતરનો પણ ઉપયોગ કરવામાં આવે છે. આ પ્રક્રિયાને ખાતર આપવાની પ્રક્રિયા કહે છે. એટલે આપણે જોયું કે ખાતર શા માટે જરૂરી છે, ખાતર કેમ નાખવામાં આવે છે, તો કે એક ધારા સતત પાક ઉગાડવાથી માટીમાંથી કેટલાક પોષક દ્રવ્યો ઓછા થઈ જાય છે અને આ ક્ષતિ પૂરી કરવા માટે ખેતરમાં કુદરતી ખાતર નાખવામાં આવે છે અને આ પ્રક્રિયાને ખાતર આપવાની પ્રક્રિયા કહે છે. અયોગ્ય અથવા અપૂરતા કુદરતી ખાતર આપવાથી છોડ નબળા પડી જાય છે. કેટલીકવાર છોડને પૂરતા પ્રમાણમાં જે જોઈએ એ ખાતર ન મળી રહે તો પણ છોડ નબળો પડી જાય, કોઈ એકવાર વધારે પડતું ખાતર મળી જાય તો પણ છોડ નબળા પડી જાય છે. એટલે કે પૂરતી માત્રામાં
ખાતર મળવું જરૂરી છે. અયોગ્ય માત્રામાં ખાતર મળવાથી છોડ નબળા પડી જાય છે. કુદરતી ખાતર એક કાર્બનિક જૈવિક પદાર્થ છે જે વનસ્પતિ અથવા પ્રાણીઓના વિઘટનથી પ્રાપ્ત થાય છે. એક ખેડૂત વનસ્પતિ તેમજ પ્રાણીના નકામા દ્રવ્યોને એક ખાડામાં એકઠા કરી તેનું વિઘટન થવા માટે ખુલ્લા છોડી દે છે. વિઘટન કેટલાક સૂક્ષ્મજીવો દ્વારા થાય છે અને વિઘટિત પદાર્થને કુદરતી ખાતરના સ્વરૂપને ઉપયોગમાં લેવામાં આવે છે. કુદરતી ખાતરે મિત્રો એ તમને ખબર પડે છે કે કુદરતી ખાતર કેવી રીતે બનાવવામાં આવે છે, તો કે કુદરતી ખાતર એક કાર્બનિક જૈવિક પદાર્થ છે અને એ વનસ્પતિ અને પ્રાણીઓના વિઘટનથી પ્રાપ્ત થાય છે. કેવી રીતે? તો કે ખેતરમાં અથવા તો તમે નકામી જગ્યામાં એક ખાડો બનાવીને ખેડૂતમાં વનસ્પતિ અને પ્રાણીના નકામા દ્રવ્યોને ખાડામાં એકઠા કરવામાં આવે છે અને તેનું વિઘટન થવા માટે ખુલ્લા છોડી દેવામાં આવે છે. અને આ સૂક્ષ્મજીવો દ્વારા તેનું વિઘટન થાય છે અને આ વિઘટિત થયેલો પદાર્થ એ કુદરતી ખાતર ગણાય છે અને તેનો આપણે ખેતરમાં કુદરતી ખાતરનો ઉપયોગ કરવામાં આવે છે. ખ્યાલ આવશે કે કુદરતી ખાતર કેવી રીતે તૈયાર થાય છે મિત્રો, બરાબર. ધોરણ સાતમાં વર્મી કમ્પોસ્ટ અથવા તો અળસિયાના ખાતર તૈયાર કરવા વિશે અભ્યાસ કરી ચૂક્યા છો. અગાઉના ધોરણમાં તમે વર્મી કમ્પોસ્ટ કેવી રીતે તૈયાર થાય છે તેના વિશે, વર્મી કમ્પોસ્ટ એટલે કે અળસિયાનું ખાતર કેવી રીતે તૈયાર થાય છે તેના વિશે તમે આગળ અભ્યાસ કરી ચૂક્યા છો. અહીં એક પ્રવૃત્તિ આપી છે મિત્રો, કે મગ અથવા એક પ્રવૃત્તિ આપી છે એ જોઈએ. મગ અથવા ચણાના દાણાને લઈને તેને અંકુરિત કરો, તેમાંથી એક જ આકારના સરખા પ્રાંકોને પસંદ કરો. હવે 3 ગ્લાસ અથવા તેના જેવા પાત્ર લો, તેના પર એ, બી અને સી નિશાની કરો. ગ્લાસ એમાં થોડીક માટી લઈને તેમાં થોડુંક છાણિયું ખાતર ભેળવો. ગ્લાસ બીમાં સમાન માત્રામાં માટી લઈને તેમાં થોડુંક યુરિયા ઉમેરો. યુરિયા એક પ્રકારનું ખાતર છે મિત્રો, ધ્યાન રાખજો. યુરિયા એ એક પ્રકારનું કૃત્રિમ ખાતર છે. અને ગ્લાસ સીમાં થોડીક માટી લઈને કંઈ પણ ઉમેર્યા વગર રહેવા દો. અને આકૃતિ 1.3 એટલે કે નીચેની જે ચિત્ર દેખાય છે તમને 3 ગ્લાસવાળું, એ હવે પ્રયોગની તૈયારી કરતા બાળકો દેખાય છે. હવે 3 ગ્લાસમાં સમાન માત્રામાં પાણી ઉમેરીને પ્રાંકોને રોપી દો અને તેને સુરક્ષિત સ્થાન પર મૂકી દો. 7 થી 10 દિવસ પછી તેની વૃદ્ધિનો અભ્યાસ કરો. તો આ એક પ્રયોગ પ્રવૃત્તિ કરી છે કે 3 ગ્લાસ લેવાના છે. ચિત્રમાં બતાવ્યા મુજબ 3 ગ્લાસ લીધા છે બાળકોએ. 3 ગ્લાસમાં એ ગ્લાસમાં થોડી 3 ગ્લાસમાં માટી લેવાની છે. 1 ગ્લાસમાં છાણિયું ખાતર ભેળવ્યું છે. યાદ રહેશે મિત્રો કે 1 ગ્લાસમાં થોડી માટી અને તેમાં થોડું છાણિયું ખાતર ભેળવ્યું છે. 2 ગ્લાસમાં થોડી માટી અને તેમાં યુરિયા ખાતર નાખ્યું છે. અને 3 ગ્લાસમાં ફક્ત માટી લીધી છે, કોઈ પણ પ્રકારનું ખાતર નાખ્યું નથી. અને 3 ગ્લાસમાં મગ અથવા તો ચણાના દાણાને, અંકુરિત થયેલા ચણાના અથવા તો મગના દાણાને અંદર રોપી દેવામાં આવે છે અને 7 થી 10 દિવસ પછી તેની વૃદ્ધિ થાય છે, તેનો અભ્યાસ કરવામાં આવે છે. તો મિત્રો તમને ખબર પડી જશે ચિત્રો જોઈને કે શું 3 ગ્લાસમાં છોડની વૃદ્ધિની માત્રા એક સમાન છે. ચિત્રમાં તમે જોઈ શકો છો કે એ, બી અને સી 3 ગ્લાસમાં અલગ અલગ ખાતર નાખ્યું છે. એકમાં 1 ગ્લાસમાં કુદરતી ખાતર છે, 2 ગ્લાસમાં યુરિયા ખાતર છે અને 3 ગ્લાસમાં ફક્ત માટી અને પાણી જ છે, કોઈ પણ પ્રકારનું ખાતર નથી. તો 3 ગ્લાસમાંથી તમે જોઈ શકો છો કે કયા ગ્લાસમાં વધારે સારી માત્રામાં વૃદ્ધિ થયેલી દેખાય છે. તો કયા ગ્લાસમાં છોડની વૃદ્ધિ સારી છે મિત્રો, તમે ગ્લાસ જોઈને કહી શકો કે 2 ગ્લાસમાં તમને છોડની વૃદ્ધિ સારી થયેલી જોવા મળે છે. કયા ગ્લાસમાં છોડની વૃદ્ધિ સૌથી ઝડપી છે, તો કે સૌથી ઝડપી વૃદ્ધિવાળો ગ્લાસ પણ તમને દેખાશે 2 ગ્લાસ, જે સૌથી ઝડપી વૃદ્ધિ ધરાવતો દેખાય છે. તો અહીં તમને ખબર છે કે 2 ગ્લાસમાં આપણે કયું ખાતર નાખ્યું હતું, યુરિયા ખાતર, બરાબર. તો યુરિયા એટલે કે એક પ્રકારનું કૃત્રિમ ખાતર છે. યુરિયા એ કૃત્રિમ ખાતર છે. અને કૃત્રિમ ખાતર એ શું છે? તો આપણે કુદરતી ખાતર વિશે તો જાણ્યું કે કુદરતી ખાતર એટલે શું, પણ કૃત્રિમ ખાતર એ શું છે? તો કૃત્રિમ ખાતર એટલે કે સાંભળો
એવા રાસાયણિક પદાર્થ છે જે વિશેષ પોષક દ્રવ્યોથી સમૃદ્ધ હોય છે. કૃત્રિમ ખાતર શું છે? રાસાયણિક પદાર્થ છે એક પ્રકારનો, જેમાં ભરપૂર માત્રામાં પોષક દ્રવ્યો હોય છે, જે કુદરતી ખાતરથી કેવી રીતે અલગ હોય છે તેના વિશે આપણે આગળ અભ્યાસ કરીશું. કે કુદરતી ખાતર અને કૃત્રિમ ખાતર કેવી રીતે અલગ પડે છે તે આપણે તફાવત આગળ ભણીશું જ. પણ આગળ જોઈએ, કૃત્રિમ ખાતરનું ઉત્પાદન કારખાનામાં કરવામાં આવે છે. આ કૃત્રિમ ખાતરનું ઉત્પાદન આપણે કારખાનામાં કરવામાં આવે છે. કૃત્રિમ ખાતરના કેટલાક અહીં ઉદાહરણો જણાવ્યા છે. મિત્રો જોઈ શકો, કૃત્રિમ ખાતરના કેટલાક ઉદાહરણો બતાવ્યા છે, જેમ કે યુરિયા, એમોનિયમ સલ્ફેટ, સુપરફોસ્ફેટ, પોટાશ, એનપીકે. એનપીકે એટલે કે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમ જેવા તત્વો જે ખાતરમાં હોય તેને એનપીકે ખાતર કહેવામાં આવે છે. મિત્રો યાદ રહેશે, એનપીકે ખાતર એટલે કે જે ખાતરમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટેશિયમ જેવા તત્વો આવેલા હોય તે ખાતરને એનપીકે ખાતર કહેવામાં આવે છે. તો ખ્યાલ આવશે તમને કે કૃત્રિમ ખાતરના નામ આપો. ધારો કે તમને પ્રશ્ન આવી શકે કે કૃત્રિમ ખાતરના નામ આપો, તો યુરિયા, એમોનિયમ સલ્ફેટ, સુપરફોસ્ફેટ, પોટાશ, એનપીકે, આ યુરિયા કૃત્રિમ ખાતરોના નામ છે. બરાબર, તેમાં એ પ્રશ્ન એક આવી શકે કે એનપીકે ખાતર એટલે શું? તો કે નાઇટ્રોજન, જે ખાતરમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટેશિયમ જેવા તત્વો આવેલા હોય તો તેને એનપીકે ખાતર કહેવામાં આવે છે. તો આ ખાતરના, આ કૃત્રિમ ખાતરના ઉપયોગથી ખેડૂતોને ઘઉં તથા મકાઈ જેવા પાકની સારી ઉપજ પ્રાપ્ત કરવામાં સહાયતા મળે છે. કારણ કે કૃત્રિમ ખાતર આપણે જોયું કે પોષક દ્રવ્યોથી સમૃદ્ધ હોય છે, એટલે ઘઉં અને મકાઈ જેવા પાકની ઉપજ તો સારી આવે છે. કૃત્રિમ ખાતરના ઉપયોગથી આ પાકની ઉપજ સારી આવે છે, પરંતુ કૃત્રિમ ખાતરના અત્યંત વધારે ઉપયોગથી જમીનની ફળદ્રુપતામાં ઘટાડો થાય છે. મિત્રો અહીં ખાસ ધ્યાન રાખવા જેવું છે કે આ કૃત્રિમ ખાતર એક પ્રકારનું ફાયદાકારક પણ છે અને એક બાજુ નુકસાનકારક પણ છે. કે કૃત્રિમ ખાતરના વધારે પડતા ઉપયોગથી શું થાય છે? જમીનની ફળદ્રુપતામાં ઘટાડો થાય છે. આ ઉપરાંત તે જળ પ્રદૂષણનો પણ સ્ત્રોત છે, એટલે કે પાણીનું પ્રદૂષણ પણ ફેલાવે છે. એક તરફ એનો ફાયદો પણ છે, એક તરફ નુકસાન પણ છે. એટલે જમીનની ફળદ્રુપતા બનાવી રાખવા માટે આપણે કૃત્રિમ ખાતરના સ્થાને કુદરતી ખાતરનો ઉપયોગ કરવો જોઈએ. એટલા માટે મિત્રો કૃત્રિમ ખાતરનો ઉપયોગ આપણે વધારે પડતો કરવો જોઈએ નહીં. મિત્રો આગળ આમાં પ્રશ્ન આવી શકે કે કૃત્રિમ ખાતરનો ઉપયોગ શા માટે ઘટાડવો જોઈએ? તો કે કેટલીક વાર કૃત્રિમ ખાતર, સાંભળી લેજો, કે કૃત્રિમ ખાતરનો ઉપયોગ કેમ ઘટાડવો જોઈએ? તો કૃત્રિમ ખાતરના વધુ પડતા ઉપયોગથી જમીનનું બંધારણ બગડે છે. વધુ પ્રમાણમાં, કેટલીક વાર વધારે પ્રમાણમાં કૃત્રિમ ખાતર અપાઈ જાય તો પાક બળી જાય અથવા તો પાક ઓછો પણ ઉતરે છે. બીજું, આપણે જોયું કે જમીનનું પ્રદૂષણ પણ થઈ શકે છે. બીજું, કૃત્રિમ ખાતરના ઉપયોગથી જમીનમાં, આપણે જાણીએ છીએ કે જમીનમાં સૂક્ષ્મજીવાણુ બેક્ટેરિયા હોય છે, તેનો પણ નાશ થઈ શકે. ને જો સૂક્ષ્મજીવો નાશ પામે તો જમીનમાં સેન્દ્રિય પદાર્થોનું પ્રમાણ ઘટી જાય, એટલે કે જમીનની ફળદ્રુપતા ઘટી જાય છે. અને એટલા માટે જમીનની ફળદ્રુપતા જાળવી રાખવા માટે આપણે કુદરતી ખાતરનો ઉપયોગ વધારે પડતો કરવો જોઈએ કૃત્રિમ ખાતરના કરતાં. બરાબર, તો અહીં પ્રશ્ન આવી શકે કે કૃત્રિમ ખાતરનો ઉપયોગ ઘટાડવો જોઈએ? તો એ તમને અહીં પ્રશ્નનો જવાબ મળી રહેશે. અથવા અહીં આગળ જણાવ્યું છે કે અથવા બે વખત પાક લો તેની વચ્ચે ખેતરને કેટલાક સમય સુધી કાંઈ પણ વાવ્યા વગર ખાલી રાખવું જોઈએ. એટલે કે કન્ટિન્યુ સતત એક ધારા પાક લેયા કરવાથી જમીનમાંથી જરૂરી પોષક તત્વો ખલાસ થઈ જાય છે, તો ધીમે ધીમે જમીનની ફળદ્રુપતા ઘટતી જાય છે. એના કરતાં એક કે બે વખત પાક લીધા પછી ખેતરને કેટલાક સમય સુધી કંઈ પણ વાવ્યા વગર ખાલી રાખવું જોઈએ, કે જેથી તેમાં જરૂરી પોષક તત્વોની માત્રા એમાં જળવાઈ રહે. આગળ જણાવ્યું, કુદરતી ખાતરના ઉપયોગથી જમીનના બંધારણ તેમજ જળ સંગ્રહ ક્ષમતામાં વધારો થાય છે અને તેનાથી જમીનમાં બધા જ પોષક તત્વોની પૂર્તિ થાય છે. અહીં કુદરતી ખાતરના ફાયદા બતાવ્યા છે કે કુદરતી ખાતરના ઉપયોગથી શું થાય છે? જમીનના બંધારણ તેમજ જળ સંગ્રહ ક્ષમતામાં વધારો થાય છે અને તેમાંથી જમીનમાં બધા જ પોષક તત્વોની પૂર્તિ થઈ શકે છે. બીજું કે આ રીતે કુદરતી ખાતરના તો ઘણા બધા ફાયદા છે કે જળ સંગ્રહ ક્ષમતામાં વધારો થાય છે, જમીનનું બંધારણ સુધરે છે, આ ઉપરાંત બધા જ પોષક તત્વો મળી રહે છે. આ ઉપરાંત કુદરતી ખાતરના ઉપયોગથી જમીન છિદ્રાળુ બનવાથી હવાની અવર જવર પણ એમાં સરળતાથી થઈ શકે છે.
આ ઉપરાંત જમીનમાં સૂક્ષ્મજીવોનો પણ વધારો કરે છે. કુદરતી ખાતરની અસર આ ઉપરાંત કુદરતી ખાતરની અસર ખેતરમાં લાંબા સમય સુધી રહે છે, તેથી તેને વારંવાર નાખવાની જરૂર પણ પડતી નથી. બીજું કે આ ખાતર પાણીમાં અદ્રાવ્ય હોવાથી વરસાદના પાણી સાથે સહેલાઈથી ધોવાઈ જતું નથી, એટલે કે તેનું ધીમે ધીમે દ્રાવણ થતું હોવાથી તે પાણીની સાથે સીધું સીધું સહેલાઈથી ધોવાઈ જતું નથી. એટલે આ પ્રમાણે કુદરતી ખાતરના ઘણા બધા ફાયદા છે, એટલા માટે પણ આપણે કુદરતી ખાતરનો વધારે ઉપયોગ કરવો જોઈએ. આગળ જોઈએ, જમીનમાં પોષક દ્રવ્યની પૂર્તિ માટેની અન્ય એક રીત છે કે પાકની ફેરબદલી. જમીનમાં પોષક દ્રવ્યોની પૂર્તિ માટે એક અન્ય રીત છે કે પાકની ફેરબદલી. પાકની ફેરબદલી કે એક પાકને ઉછેર્યા બાદ ખેતરમાં, પાકની ફેરબદલી એટલે એક પાકને ઉછેર્યા બાદ ખેતરમાં બીજા અન્ય પ્રકારના પાકનો વારાફરતી ઉછેર કરવામાં આવે છે, એને પાકની ફેરબદલી કહે છે. મિત્રો, પ્રશ્ન આવી શકે કે પાકની ફેરબદલી કોને કહેવાય? તો ખેતરમાં એકને એક પાક ઉગાડવાના બદલે એક પાકને ઉછેર્યા બાદ ખેતરમાં બીજા અન્ય પ્રકારનો પાકને વારાફરતી ઉછેર કરવાની ક્રિયાને પાકની ફેરબદલી કહેવામાં આવે છે. પહેલાં ઉત્તર ભારતમાં ખેડૂતો કઠોળને એક ઋતુમાં ઉગાડતા અને બીજી ઋતુમાં ઘઉં ઉગાડતા હતા. તેનાથી જમીનમાં નાઇટ્રોજનની પૂર્તતા થતી હતી અને ખેડૂતોને આ પદ્ધતિ સ્વીકાર માટે પ્રોત્સાહિત કરવામાં આવતા હતા. એટલે અગાઉ પાકની ફેરબદલી કરતા કે એક સરખો પાક સતત ઉગાડવાને બદલે એક ઋતુમાં ઘઉં, બીજી ઋતુમાં કઠોળ, આ રીતે પાકની ફેરબદલી કરવાથી જમીનમાં પૂરતા પોષક તત્વો જળવાઈ રહે છે. અગાઉના ધોરણમાં તમે રાઇબોઝોમ બેક્ટેરિયા વિશે અભ્યાસ કરી ચૂક્યા છો કે તે સિંધુ કુળની વનસ્પતિની મૂળ ગંડિકાઓમાં જોવા મળે છે. તેઓ વાતાવરણમાં રહેલા નાઇટ્રોજનનું સ્થાપન કરે છે. ધોરણ આગલા ધોરણમાં તમે શીખ્યા છો કે રાઇબોઝોમ બેક્ટેરિયા હોય છે જે સિંબી કુળની, ક્યાં જોવા મળે છે? સિંબી કુળની વનસ્પતિના મૂળની મૂળ ગંડિકાઓમાં જોવા મળે છે. વિકલ્પ પ્રશ્ન તરીકે આવી શકે છે કે રાઇબોઝોમ બેક્ટેરિયા ક્યાં જોવા મળે છે, અથવા તો સિંબી કુળની વનસ્પતિની મૂળની મૂળ ગંડિકાઓમાં કયા બેક્ટેરિયા જોવા મળે છે? તો રાઇબોઝોમ બેક્ટેરિયા જોવા મળે છે. તેઓ શું કરે છે? તો કે વાતાવરણમાં રહેલા નાઇટ્રોજનનું સ્થાપન કરે છે. તો મિત્રો, આજના અભ્યાસમાં તમને કેટલાક પ્રશ્નો પણ જોયા હશે, કેટલા પ્રશ્નોના આન્સર તમને મળશે. આપણે ઘણું બધું શીખ્યા છે, જેમ કે આપણે આગળ અભ્યાસ કર્યો કે સીડ ડ્રીલ વિશે અભ્યાસ કર્યો કે સીડ ડ્રીલનું કાર્ય શું. કેટલાક પ્રશ્નો તમને આપું છું કે એક પ્રશ્ન છે કે સીડ ડ્રીલનું કાર્ય શું છે. આપણે આગળ અભ્યાસ કરી ચૂક્યા છે કે સીડ ડ્રીલનું કાર્ય બીજની વાવણી માટે કરવામાં આવે છે. ઉપરાંત બીજો પ્રશ્ન છે કે સારા બીજથી ક્ષતિગ્રસ્ત બીજ અલગ કરવાની રીત કઈ છે. સારા બીજથી ક્ષતિગ્રસ્ત બીજ અલગ કરવાની રીત આપણે પ્રવૃત્તિ જોઈ છે કે બીજને પાણીમાં નાખતા જે બીજ પાણી ઉપર તરે તેને ક્ષતિગ્રસ્ત બીજ તરીકે અલગ કરી શકાય છે. ત્યાર પછી પ્રશ્ન 3 છે કે ખાતરની વ્યાખ્યા આપો. ખાતર કોને કહેવાય? તો આપણે જોઈ ગયા કે વનસ્પતિના તંદુરસ્ત વિકાસ માટે પોષક દ્રવ્યો સ્વરૂપે જે પદાર્થોની માટીમાં ઉમેરવામાં આવે તેને ખાતર કહેવાય છે. ત્યાર પછી આપણે એક નવો પ્રશ્ન કે કૃત્રિમ ખાતરના નામ જણાવો. તો આપણે કૃત્રિમ ખાતરના નામ આગળ જોઈ ગયા છે કે યુરિયા, એમોનિયમ સલ્ફેટ, સુપરફોસ્ફેટ, પોટાશ, એનપીકે, એ કૃત્રિમ ખાતરના નામ છે. ત્યાર પછી આગળ પ્રશ્ન છે એનપીકે ખાતર એટલે શું. એટલે આપણે તમે શીખી જ ગયા છો કે એનપીકે ખાતર એટલે કે જે ખાતરમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમ જેવા તત્વો આવેલા હોય તેને એનપીકે ખાતર કહેવાય છે. ત્યાર પછી એક પ્રશ્ન છે કે કૃત્રિમ ખાતરનો ઉપયોગ ઘટાડવો જોઈએ. એ પણ આપણે શીખ્યા છે કે કૃત્રિમ ખાતરનો ઉપયોગ શા માટે ઘટાડવો જોઈએ, કારણ કે આપણે જોયું કે કૃત્રિમ, પર પાછું રિપીટ કરી જાઉં છું કે કૃત્રિમ ખાતરના વધુ પડતા ઉપયોગથી જમીનનું બંધારણ બગડે છે. વધુ પ્રમાણથી કેટલીકવાર પાક બળી જાય છે અથવા તો પાક ઓછો પણ ઉતરે છે. કૃત્રિમ ખાતરના ઉપયોગથી જમીન પ્રદૂષિત થાય છે. આ ઉપરાંત જમીનમાં રહેલા સૂક્ષ્મજીવોનો નાશ પામે છે, પરિણામે જમીનની ફળદ્રુપતા ઘટે છે. તેટલા માટે આપણે કૃત્રિમ ખાતરનો ઉપયોગ ઘટાડવો જોઈએ. ત્યાર પછી આગળ પ્રશ્ન છે કે કુદરતી ખાતરના ફાયદા જણાવો. આપણે એ પણ શીખ્યા છે કે કુદરતી ખાતરના ફાયદા ઘણા બધા છે, કે કુદરતી ખાતરના ઉપયોગથી જમીનનું બંધારણ સુધરે છે, જમીનની જળ સંગ્રહ ક્ષમતામાં વધારો થાય છે. આ ઉપરાંત
કુદરતી ખાતરમાંથી પાકને બધા જ પોષક તત્વો પૂરતી માત્રામાં મળી રહે છે. કુદરતી ખાતરના ઉપયોગથી જમીન છિદ્રાળુ બને છે, જેથી વાયુની અવર જવર તેમાં સરળતાથી થઈ શકે છે. બીજું આપણે જોયું કે કુદરતી ખાતરના ઉપયોગથી જમીનમાં સૂક્ષ્મ જીવનો વધારો કરે છે, અને કુદરતી ખાતરની અસર આપણે જોયું કે લાંબા સમય સુધી થતી રહે છે, તેથી વારંવાર તેને નાખવું પડતું નથી. બીજું કે આ ખાતર પાણીમાં અદ્રાવ્ય હોવાથી થોડું ધીમેથી દ્રાવ્ય થાય છે, એટલે અદ્રાવ્ય હોવાથી વરસાદના પાણી સાથે તરત ધોવાઈ જતું નથી. મિત્રો, આ પ્રમાણે આપણે પ્રશ્નો તૈયાર કરી શકીશું. આભાર તમારો.